એક હતું તેતર, અને એક હતું શિયાળભાઈ. બંનેને પાકી મિત્રતા. બંનેને દિવસમાં એક વખત મળ્યા વગર તો ચાલે જ નહીં. પણ શિયાળભાઈ ભારે અભિમાની હતું કે મારા જેવું ચતુર આ જંગલમાં કોઈ નહીં. એક દિવસ તેતર અને શિયાળભાઈ બંને બેઠા હતા. એવામાં ત્યાં બે દહીંના દોણાવાળિયું નીકળ્યું. તેતર કહે, શાળભાઈ શાળભાઈ, આજે તમને દહીં ખવડાવું તો? શાળભાઈ કહે, તું હું ખવડાવતો. પછી તેતર કહે, તો જોઈ લો શાળભાઈ. પછી તો તેતર ઉડીને પેલી દોણાવાળી પાસે ગયું. ત્યાં જઈને તેના દોણા અને હાથ ઉપર ચાંચ મારવા માંડ્યું. એટલે દોણાવાળીના હાથમાંથી દોણું પડી ગયું. એટલે તેતર કહે, આવો શાળભાઈ, જમી લ્યો દહીં. પછી તો શાળભાઈ આવીને દહીં ખાવા લાગ્યું. પેટ ભરીને શિયાળભાઈ ઊભું હતું ત્યારે તેતર બોલ્યું, શાળભાઈ શાળભાઈ, ખાધેલું દહીં તમને પાછું કઢાવું તો? શાળભાઈ કહે, ખાધેલું દહીં તો કઈ પાછું નીકળતું હશે? તેતર કહે, તો જોઈ લો શાળભાઈ. પછી તો તેતર ઉડીને એક ગામમાં આવીને બેઠું. ત્યાં કૂતરાઓ એમને જોઈ ગયા એટલે એમની પાછળ દોડ્યા. આગળ તેતર અને પાછળ કૂતરાઓ દોડતા દોડતા પેલા શિયાળ પાસે પહોંચ્યા. શિયાળભાઈ તો કૂતરાઓને જોઈને ડરી ગયું અને દોડવા લાગ્યું. આગળ શિયાળભાઈ અને પાછળ કૂતરાઓ. કૂતરાઓ દોડતા દોડતા શિયાળભાઈની નજીક આવ્યા. ત્યાં તો શિયાળભાઈ તો શેરી ગયું. કૂતરાઓ તેમને ચાટવામાં રહ્યા ત્યાં શિયાળભાઈ તો આગળ નીકળી ગયું. શિયાળભાઈએ પાછળ ફરીને જોયું ત્યાં કૂતરાઓ પાછા આવતા દેખાયા. જેવા કૂતરાઓ નજીક આવ્યા ત્યાં શિયાળભાઈ પાછું શેરી ગયું.
કૂતરાઓ તેમને ચાટવામાં રહ્યા એટલામાં શિયાળ આગળ નીકળી ગયું. આવું 4-5 વખત થયું એટલે શિયાળભાઈ લોથપોથ થઈ ગયું. માંડ માંડ બચીને શિયાળભાઈ તેતર પાસે આવ્યું અને કહ્યું, તારી સાથે કઈ મિત્રતા હોય? તેતર કહે, શાળભાઈ હવે તમને હસાવું તો. શાળભાઈ કહે, હવે હસે ઈ બીજા. એવામાં એક ઋષિ મુનિ તેમના 2 શિષ્યો સાથે નીકળ્યા. એ શિષ્યો એક ક્રૂર અને નિર્દય રાજાના પુત્રો હતા. જંગલ તેમજ રાજ્યમાં તેનો ભારે ત્રાસ હતો. તેતર ઉડીને એક શિષ્યના માથા ઉપર બેઠું અને મંડ્યું કલબલ કલબલ કરવા. શિષ્યને ગુસ્સો આવ્યો એટલે પકડેલી લાકડી તેતરને મારવા ગયો. ત્યાં તેતર ઉડી ગયું અને લાકડી માથામાં વાગી. રાજકુમાર તો લોહ લુહાણ થઈ ગયો. આ જોઈને શાળભાઈ તો હસી હસીને ઊંધું પડી ગયું. એ દોષતી અમે તોડેંગે તોડેંગે તમ મગર તેરા સાથ ના છોડેંગે.